हेलो फ्रेंड्स, स्वागत है मारा वानगी खजाना में। आज हूँ तमारी माटे वधेली रोटली रेसिपी लईने आवी छूं। आपणे दरेक घर में 2-4 रोटली तो वधती ज होय छे, तो आ रेसिपी तमे एक वखत बनावी अने बाळकोने लंच बॉक्स के टिफिन में आपशो ने लंच बॉक्स चट थईने आवशे। तो विडियो बिल्कुल स्कीप कर्या वगर जोजो। अने फ्रेंड्स, आज सुधी तमे मारे दरेक विडियो जुओ छो अने विडियोने लाइक पण करो छो, पण साथे साथे चेनलने सब्सक्राइब पण करता रहो अने सब्सक्राइब करવું बिल्कुल फ्री छे। चालो बनावीए वधेली रोटलीनी स्वादिष्ट रेसिपी। अहींया मारी पासे बपोरनी वधेली 8 जेवी रोटली छे। तो पहेला आपणे रोटलीना टुकड़ा करी लेशुं। रोटलीना एकदम नाना टुकड़ा करवाना छे, वधारे मोटा नथी करवाना। अहींया बधी ज रोटलीना आ रीते मैं नाना टुकड़ा करी लीधा छे। हवे आ रोटलीनी साथे ज आपणे थोड़ा मसाला करी लेशुं। मसालामां स्वाद प्रमाणे मीठुं उमेरशुं, साथे 1 चमची लाल मरचुं पाउडर, अर्धी चमची हळदर पाउडर, 1 चमची धाणा जीरुं उमेरशुं, अर्धी चमची आमचूर पाउडर उमेरशुं અને સાથે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરશું। ખાંડ નાખવી ટોટલી ઓપ્શનલ છે। આ રોટલી તમે ચડિયાતા મસાલા સાથે અને ખાટી મીઠી બનાવશો ને તો બહુ સરસ લાગશે। હવે હાથેથી ચોળી અને બધો જ મસાલો રોટલી સાથે મિક્સ કરી લેશું। આ માત્ર 5 જ મિનિટમાં રોટલી તૈયાર થઈ જશે। અહીંયા તમે જોઈ શકો છો કે બધો જ મસાલો રોટલી સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે। હવે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ। ગેસ પર કડાઈમાં તેલ ઉમેરશું। तेल गरम थता अर्धी चमची राई, अर्धी चमची जीरु, 15 થી 20 मेथी दाणा અને સાથે 7 થી 8 મીઠા લીમડાના પાન ઉમેરશું। થોડી હિંગ ઉમેરશું અને 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરશું। વઘાર એકદમ સરસ કકડાવી લેશું। અહીંયા વઘાર એકદમ સરસ તૈયાર થઈ ગયો છે। તો મસાલો મિક્સ કરેલી રોટલીના ટુકડા ઉમેરી દેશું। ગેસની ફ્લેમ હવે ધીમી રાખશું। आ वघारेली रोटली मात्र 5 मिनिट में तैयार थई जाय छे। बाळकोने लंच बॉक्स के टिफिन में पण तमे आपी शको छो अने एकदम चटपटा मसाला साथे बनावेली होवाथी बाळको टिफिन बॉक्स चट करीने आवशे। एटली सरस आ रोटली तैयार थाय छे। आ रोटली थोड़ी क्रिस्पी थाय त्यां सुधी आपणे सांतળી लेवानी छे। अहींया तमे जोई शको छो के रोटली थोड़ी वार सांतળી लीधा पछी थोड़ी क्रिस्पी थई गई छे। હવે આ રોટલીને વધારે હેલ્ધી બનાવવા માટે આપણે 1 ચમચી ઘી ઉમેરશું। બાળકો ઘી ખાવું પસંદ નથી કરતા હોતા, પણ આ રીતે તમે થોડું ઘી ઉમેરશો ને રોટલીમાં તો રોટલી એકદમ સ્વાદિષ્ટ તૈયાર થશે, સાથે હેલ્ધી પણ તૈયાર થઈ જશે। ગરમ રોટલી સાથે ઘી એકદમ સરસ મિક્સ થઈ જશે। તો સવારના નાસ્તા માટે કે સાંજે નાની ભૂખ માટે આ બેસ્ટ ઓપ્શન છે। માત્ર 5 જ મિનિટમાં તૈયાર થઈ જશે, સાથે સ્વાદિષ્ટ અને હેલ્ધી પણ તૈયાર થશે। તો અહીંયા રોટલી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે। થોડી ફ્રેશ સમારેલી કોથમરી ઉમેરી દઈશું। તો અહીંયા આપણી વઘારેલી રોટલી તૈયાર છે। આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે કોઈ પણ જાતની ઝંઝટ વગર ઘરમાં જ રહેલા સિમ્પલ મસાલા સાથે તૈયાર થયેલી રોટલીની રેસીપી કેવી લાગી। આજે બસ આટલું જ। મળીએ નેક્સ્ટ વિડીયોમાં। ત્યાં સુધી